કફ સિરપ કારનો રેલો ગુજરાત સુધી પહોંચી ગયો, પરંતુ આખરે આ કફ સિરપમાં એવું શું હતું, એવા કયા તત્વો હતા જેને કારણે આ કફ સિરપ જે છે તે ઝેરી કફ સિરપ સાબિત થઈ? તેને સમજવાની કોશિશ કરીએ, કારણ કે માસૂમોના મોત થઈ ચૂક્યા છે ગુજરાતમાંથી, પણ તેનો જથ્થો પાછો લઈ લેવાયો છે. ત્યારે તમિલનાડુ સરકારના 26 પાનાના રિપોર્ટમાં આ કફ સિરપને લઈને ખૂબ જ ચોંકાવનારા ખુલાસા થયા છે, અને સૌ કોઈ જે બાળકોના માતા પિતા છે તે આ વાંચીને ચોંકી ઉઠ્યા છે. શ્રી સન ફાર્મા ફેક્ટરીએ તમામ નિયમો નેવે મૂક્યા હતા. જે કફ સિરપ બનાવવામાં આવી હતી, જેમાં જે ઇન્ગ્રેડિયન્ટ્સ મિક્સ કરવાના હતા તેનું પ્રમાણ ઓછું વધતું હતું, અને ઝેરી કેમિકલ જે યુઝ કરવામાં આવ્યા હતા તેનો પ્રમાણમાં વધારે ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેને કારણે કિડની અને હાર્ટ ફેલ જેવા બનાવો સામે આવ્યા છે. કોલડ્રીફ કફ સિરપના ઉત્પાદનમાં કુલ 350 નિયમોનું ઉલ્લંઘન થયું હોવાનું સામે આવ્યું છે. જી હા, જ્યારે આ ઘટનાનો ઘટસ્ફોટ થયો ત્યારે તપાસ કરવામાં આવી, ત્યારબાદ ખબર પડી કે આ કંપની દ્વારા 350થી વધુ નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવ્યું. સિરપમાં 48.6% ઝેરી ડાયથિલિન ગ્લાયકોલ મળી આવ્યું છે, અને આ જ એ મુખ્ય તત્વ જવાબદાર છે જેને કારણે આ બાળકોના મોત થયા. કારણ કે આનું પ્રમાણ વધારે હોય તો તે શરીરમાં જઈને હાર્ટ ફેલ અને કિડની ફેલ જેવા જે બનાવો છે તે પણ બની શકે છે, જેને કારણે માણસનું મોત થઈ ચૂક્યું છે, અને તેને કારણે બાળકોના મોત થયા છે. કંપનીએ ઇનવોઇસ વિના જ 50 કિલો પ્રોપેલિન ગ્લાયકોલ ખરીદી લીધું હતું. તમામ નિયમો નેવે મૂકી દેવામાં આવ્યા હતા. સિરપમાં બ્રેક ફ્લુઇડ, પેઇન્ટ અને ઝેરી ઔદ્યોગિક દ્રાવકના નિશાન મળી આવ્યા છે. સાથે જ કંપનીમાં સિરપનું ઉત્પાદન સંપૂર્ણપણે અસ્વચ્છ સ્થિતિમાં થયું હોવાનું પણ સામે આવી રહ્યું છે. કોઈપણ પ્રોટોકોલ જાળવવામાં નથી આવ્યા. તમામ નિયમો નેવે મૂકવામાં આવ્યા છે. સ્કિલ્ડ મેનપાવર, મશીનરી અને ફેસિલિટી તેમજ સાધનોનો પણ અહીં અભાવ હતો. ડ્રગ બનાવવામાં આવી રહ્યો હતો, તે છતાં પણ આ તમામ નિયમો નેવે મુકાયા. કંપનીમાં ગુણવત્તા ખાતરી વિભાગ અસ્તિત્વમાં જ નહોતો. જે બનાવવામાં આવતું હતું તેને ડાયરેક્ટ વેચી કાઢવામાં આવતું હતું. બેચ રિલીઝ થાય તે પહેલાં જ કોઈ નિરીક્ષણ તેનું નહોતું કરવામાં આવતું. રીતસરનો અહીં બાળકોનો ભોગ લેવા માટે આ તમામ તૈયારીઓ કરવામાં આવી હોય તેવું હવે બહાર આવ્યું છે. જો કે હવે પગલાં લેવાયા છે. આ પહેલાં જો આ વિશે ખબર પડી ગઈ હોત તો પહેલાં જ પગલાં લેવાયા હોત અને આ બાળકોના ભોગ ન લેવાયા હોત. જો કે હજુ પણ તપાસ જારી છે અને કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે.